नमस्कार विद्यार्थी मित्रों, वेट डिजिटल एजुकेशन में हूँ कल्पेश विरड़िया आप सर्वे विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। मित्रों आपणे अभ्यास करी रह्या छीए धोरण 10 विषय विज्ञान पाठ 4 कार्बन अने तेना संयोजनों। तो एनी अंदर आपणे खास करीने साइक्लोहेक्सेन साइक्लोहेक्सेन छे केवी रीते लखी शकाय, एनुं बंधारणीय स्वरूप केवुं होय छे, तेमज एनु इलेक्ट्रॉनीय सूत्र केवु होय छे एना विषे चर्चा करीशुं। साथे साथे बेन्जीन विषे पण चर्चा करीशुं आ वीडियो लेक्चरनी अंदर। तो आ वीडियो ने अंत तक सुधी निहाळशो, तेमज प्लेलिस्ट में जई तमे तमाम विषयोना तेमज तमाम धोरणोना पण वीडियो लेक्चर मुकेला छे, तो तमारा मित्रों भाई बहन सगा संबंधीने पण तमे सजेस्ट करी शकशो। तो चलो वात करीए छीए साइक्लोहेक्सेन। साइक्लोहेक्सेन नु सूत्र शू छे? C6H12, बराबर। आ चक्रीय संयोजनों छे साइक्लोहेक्सेन। साइक्लो एटले चक्रीय थाय, हेक्स एटले केटला थाय 6, अने एन एटले सिंगल बंध। तो एनु इलेक्ट्रॉन बिंदु बंधारण दोरो, एटले साइक्लोहेक्सेन नु आपणे बंधारण स्वरूपे पण रजू करवानो छे, अने साथे साथे इलेक्ट्रॉन बिंदु स्वरूपे पण एनु निरूपण करवानुं छे। तो आ साइक्लोहेक्सेन नु इलेक्ट्रॉन बिंदु बंधारण नीचे मुजब छे। तो एनु सूत्र शुं छे मित्रों? C6H12, बराबर। तो चलो आपणे जोई लईए, बराबर। साइक्लोहेक्सेन नु सूत्र C6H12, एटले कार्बन केटला छे 6, बराबर। 6 कार्बन, तमे नाम वाँचो तो ख्याल आवी जाए। साइक्लो, साइक्लो एटले चक्रीय, तो चक्र स्वरूपे छे। साइक्लो हेक्सेन, हेक्स एटले केटला कार्बन थाय 6, तो 6 कार्बन छे। 2 4 6, पाछळ कयो प्रत्यय छे? एन। एन एटले कयो बंध छे? सिंगल बंध। तो आपने खबर छे कार्बननी केटली संयोजकता छे? 4। तो अहीं बे संयोजकता थई गई, एक अने बे बंधथी जोड़ाई छे, एटले तो बाकीनी बे शू जोड़ाशे? हाइड्रोजन। अहीं पण एक अने बे संयोजकता छे, तो बाकीना बीजा बे शू जोड़ाशे? हाइड्रोजन। अहीं पण बे संयोजकता घटे एटले बे हाइड्रोजन। अहीं एक संयोजकता छे, आ बीजी संयोजकता थई, त्रीजी अने चौथी। 1 2 3 4, एटले के दरेक कार्बन पासे केटला हाइड्रोजन जोड़ाशे? 2। तो 6 कार्बन, 12 શું બન્યા? હાઇડ્રોજન। હવે આપણે આનું શું કરવાનું છે? તો હવે આપણે આનું ઇલેક્ટ્રોનીય સ્વરૂપે સૂત્ર દર્શાવીએ। તો એક કામ કરવાનું, પહેલા આ જે કાર્બન દર્શાવવાના છે એ સામાન્ય રીતે કાર્બન દર્શાવી દેવાના, બરાબર। હવે કાર્બન પાસે કેટલા ઇલેક્ટ્રોન હોય બાહ્ય કક્ષામાં? 4। તો આપણે કામ કરીએ, આ એક બંધ છે, એક બંધમાં કેટલા ઇલેક્ટ્રોન હોય? 2। चलो आ बे इलेक्ट्रॉन, आ बंध में केटला इलेक्ट्रॉन होय? 2। आ कार्बन आपी दीधा 2 इलेक्ट्रॉन, त्रीजा बंध में 2 इलेक्ट्रॉन, चौथा बंधनी अंदर फरी पाछा 2 इलेक्ट्रॉन, पांचमो बंध तो एमां पण 2 इलेक्ट्रॉन, अने आ छठो बंध एमां केटला? 2 इलेक्ट्रॉन, बराबर। आ रीते थई गयुं। दरेक कार्बन पासे केटला इलेक्ट्रॉन आवी गया? तो कि भाई 2 इलेक्ट्रॉन आवी गया, कोना? आ बंधना। हवे आपणे हाइड्रोजन वाली बात करवानी छे, तो एमां एक कार्बन नो इलेक्ट्रॉन होय, एक कोनो होय? हाइड्रोजन नो। तो चलो जो, एक कार्बन नो इलेक्ट्रॉन अने एक हाइड्रोजन नो, आ एक बंध भेणा बीजो बंध, एमां एक कार्बन नो इलेक्ट्रॉन एक हाइड्रोजन नो। तो लागत आवा बंध विशे जोई लेशुं, दरेक बंध विशे। तो एक कार्बन नो इलेक्ट्रॉन एक हाइड्रोजन नो, एक कार्बन नो इलेक्ट्रॉन एक हाइड्रोजन नो, अहींया पण एक कार्बन इलेक्ट्रॉन एक हाइड्रोजन नो, एक कार्बन इलेक्ट्रॉन एक हाइड्रोजन नो, अहींया आया बे हाइड्रोजन जोड़ायेला छे। तो एमांथी एक कार्बन नो इलेक्ट्रॉन एक हाइड्रोजन नो इलेक्ट्रॉन, एटले दरेक कार्बन पासे आ रीतनुं करी देवानुं, बराबर। जे बिंदु स्वरूपे छे ई कार्बन ने इलेक्ट्रॉन छे, चौकड़ी स्वरूपे छे ई कोना छे? हाइड्रोजनना, बराबर। आटलू थई गयुं। हवे तमारे एनी संयोजकता पूरी करवानी। चलो कार्बननी केटली छे? तो के 8 छे,
बराबर कार्बन संयोजकता के लिए चार सॉरी संयोजकता चार है एनी पासे पोतानी पासे केटला छे तो के चार पोतानी पासे केटला छे चार कुल करवाना केटला होय आठ तो हवे जुओ आ रीतनु थई गयुं पोताना चार बे हाइड्रोजनना लीधा ने बे अहींया भागीदारीने लीधा अहींयाथी आ रीतनु करीशुं आपणे बे अहींया बे चार बे छ ने बे आठ अहींया पण आ रीतनुं અહીં પણ આ રીતનું થશે જુઓ થઈ ગયા આઠ દરેક ચક્રમાં કેટલા આવી જશે આઠ ઇલેક્ટ્રોન આવી જશે હાલો થઈ ગઈ સંયોજકતા પૂરી તો આ રીતે કરશું હાઇડ્રોજનની કેટલી છે તો કે ભાઈ હાઇડ્રોજનની બે આ રીતે એક કાર્બન અને એક હાઇડ્રોજનના तो आप अपने क्यों बतावेलू कहवा मित्रों इलेक्ट्रॉन स्वरूपे क्या स्वरूपे इलेक्ट्रॉन स्वरूपे बराबर एटले आ थयू आण्विक सूत्र बंधारणीय सूत्र अने इलेक्ट्रॉन स्वरूपे आपने बे गुण में पूछाई सके साथे हजी जोई लीए आपणे પ્રશ્ન 28 બેન્ઝીનનું ઇલેક્ટ્રોન બિંદુ બંધારણ દોરો હવે બેન્ઝીનનું સાયક્લોહેક્ઝેનનું પૂરું થઈ ગયું હવે કોનું આવ્યું બેન્ઝીનનું તો લઈએ બેન્ઝીનનું સૂત્ર શું છે C6H6 નું ઇલેક્ટ્રોન બિંદુ બંધારણ નીચે મુજબ છે કઈ રીતે છે તો ચાલો ફરી પાછા આપણે મેળવી લઈએ એમનું બરાબર તો કાર્બન કેટલા છે 6 હાઇડ્રોજન કેટલા છ આ કયું સૂત્ર આણ્વીય સૂત્ર હવે આપણે કયું સૂત્ર જોઈ લઈએ બંધારણીય બરાબર કેટલા કાર્બન જોડાયેલા છે મિત્રો છ બતાવી દીધા છ કાર્બન હાલો છ કાર્બન છે હાઇડ્રોજન કેટલા છે છ બધાને ભાગે ભળતા આપી દો હા છ કાર્બન છે તો બધા પાસે કેટલા આવશે હાઇડ્રોજન એક એક સરસ હાલો તો કાર્બનની સંયોજકતા કેટલી છે ચાર એની બદલે થાય છે કેટલી એક બે અને ત્રણ તો એક ઘટી તો એક ઘટે છે તો તમે એક નહીં ને એક શું મૂકી દો દ્વિબંધ હવે ગણી લો બે ત્રણ ચાર આ કાર્બનની ગણો એક બે ત્રણ ચાર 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 થઈ ગઈ સંયોજકતા સંતોષાઈ ગઈ તો આ શું બની ગયું બેન્ઝીન અથવા તો બેન્ઝીનને આ રીતે પણ દર્શાવી શકાય તમે અહીંયા ગમેનેથી દ્વિબંધ શરૂ કરી શકો પણ એક દ્વિબંધ આવશે એક દ્વિબંધ નહીં આવે આ ખાસ ધ્યાન રાખવાનું છે બરાબર હવે તમારે આને જો દર્શાવવું હોય સારી રીતે તો કઈ રીતે દર્શાવી શકાય તો પહેલાં આપણે કાર્બન છે એ કાર્બન દર્શાવી દેવાના બધા હાલો અહીંયા સિંગલ બંધ છે તો અહીંયા કેટલા ઇલેક્ટ્રોન મૂકવું કાર્બન પાસે બે અહીંયા દ્વિબંધ છે તો કેટલા મૂકું ચાર સિંગલ બંધ છે તો કેટલા મૂકું બે દ્વિબંધ છે તો જોઈ શકો છો કેટલા મૂકી શકાય ચાર સિંગલ બંધ બે દ્વિબંધ કેટલા મૂકી શકાય ચાર હાલો આટલું થઈ ગયું બીજું દરેક પાસે કોણ જોડાયેલો છે હાઇડ્રોજન તો હાઇડ્રોજન જોડાયેલો છે તો એમાં કહેવાનું એક કાર્બનનો ઇલેક્ટ્રોન એક હાઇડ્રોજનનો એક કાર્બન એક હાઇડ્રોજન એક કાર્બનનો એક હાઇડ્રોજનનો એક કાર્બનનો ઇલેક્ટ્રોન એક હાઇડ્રોજનનો એક કાર્બનનો ઇલેક્ટ્રોન એક હાઇડ્રોજનનો એક કાર્બનનો અને એક ઇલેક્ટ્રોન હાઇડ્રોજનનો ચાલો આટલું થઈ ગયું હવે આપણે શું કરવાનું છે તો કે ભાઈ કુલ આઠ કરવાના છે કાર્બન પાસે તો એક કામ કરીએ જુઓ થઈ ગયા ચાર બે છ બે આઠ અહીંયા પણ કેટલા કરવાના છે આઠ ચલો બબ્બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈ એટલે અહીંયા દ્વિબંધ બેના ખ્યાલ આવ્યો અહીંયા જુઓ કેટલા થશે બે અહીંયા કેટલાની ભાગીદારી થઈ એક એકની એટલે સિંગલ બંધ બેનો ખ્યાલ આવે છે તો આ રીતનું થશે દ્વિબંધ સિંગલ બંધ દ્વિબંધ સિંગલ બંધ જુઓ પાછું અહીંયા તો હવે બે ચાર છે ચાર અહીંથી મેળવા કેટલાની ભાગીદારી થઈ બબ્બેની દ્વિબંધ થઈ ગયા જોઈ શકો છો તમે
ફરી પાછું અહીંથી કેટલાની ભાગીદારી થઈ? એક એક ને સિંગલ બંધ. અહીંયા જુઓ પાછા કેટલાની ભાગીદારી થઈ? બબ્બેની, એટલે દ્વિબંધ. અને અહીંયા તો આપણે આવી ગયું છે અગાઉથી. ચાલો, તો આ રીતે થયું કોનું? ખાલી કાર્બનનું. હવે આપણે કોને જોઈ લઈએ? તો કે હાઇડ્રોજનનું. આ હાઇડ્રોજનને બે થઈ ગયા, એક કાર્બનનું એક હાઇડ્રોજનનું ઇલેક્ટ્રોન. તો આ રીતે આપણે એમને દર્શાવી શકાશે. ખ્યાલ આવે છે મિત્રો? તો આ આપણે બહુ સામાન્ય પ્રશ્ન લાગતો હોય છે, પણ પરીક્ષાની અંદર બે ગુણમાં એવું પૂછી શકે કે સાયક્લોહેક્ઝેનનું આણ્વીય સૂત્ર, બંધારણીય સૂત્ર અને ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ. એવી રીતે આપણે બેન્ઝીનનું આણ્વીય સૂત્ર, બંધારણીય સૂત્ર અને ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ, એટલે આ રીતે આપણે એનું સોલ્યુશન મેળવી શકાય. આવી રીતે આપણે કોઈ પણ સંયોજન પૂછે તો આપણે એની ખાસ સંયોજકતા યાદ હોવી જોઈએ, કેટલા બંધનું નિર્માણ થશે એ ખ્યાલ હોવો જોઈએ, તો આપણે સરસ રીતે એનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ કરી શકાય. મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું રાખીશું. વધુ માહિતી આવનારા વિડીયો લેક્ચરની અંદર મેળવીશું. અસ્તુ. જય હિન્દ. જય ભારત.